હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી થાળી. આ ફરાળી થાળી દેખાવમાં જેટલી સુંદર લાગે છે એટલી જ ખાવામાં પણ ટેસ્ટી છે અને એને ઘરે બનાવવી પણ એકદમ સરળ છે. એકદમ પરફેક્ટ માપ સાથે સ્ટેપ બાય સ્ટેપ રીતે આજે હું તમને આ ફરાળી થાળી બનાવવાનું શીખવાડીશ, જેને એકવાર જો તમે ઉપવાસમાં બનાવીને ખાશો તો ઉપવાસ વગર પણ વારંવાર બનાવીને ખાવાનું પસંદ કરશો. આ એટલી ટેસ્ટી છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ફરાળી સામાની ખીર બનાવીશું. એ માટે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ધોઈને મૂકી દીધું છે. એમાં 200 ml વાળા 2 કપ એટલે કે 400 ml જેટલું મલાઈવાળું દૂધ ઉમેરી દઈશું. અને જ્યારે દૂધમાં એક ઉભરો આવી જાય ત્યારે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું કેસરવાળું દૂધ ઉમેરીશું. 1 થી 2 ચપટી કેસરને મેં અડધો કલાક પહેલાં ગરમ દૂધમાં પલાળી દીધું હતું. એનાથી ખીરનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલો પલાળેલો મોરૈયો એટલે કે સામાના ચોખા ઉમેરીશું. અડધો કલાક પહેલાં જ મોરૈયાને મેં પાણીમાં પલાળી દીધો હતો. 1-2 વખત એને ધોઈ લેવાનો છે, પછી પાણીમાં પલાળી દેવાનો છે. તો પાણી નિતાર્યા પછી એને આપણે આ રીતે એડ કરીશું. 400 ml દૂધમાં 1.5 ટેબલ સ્પૂનથી વધારે મોરૈયો બિલકુલ એડ ના કરવો. તમે ચાહો તો થોડો ઓછો પણ એડ કરી શકો છો. તો જ્યાં સુધી હવે મોરૈયો ચડે નહીં ત્યાં સુધી વચ્ચે વચ્ચે હલાવતા રહીને એને આપણે હવે કૂક કરવાનું છે. 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણે જે મોરૈયો એટલે કે ભગર આમાં એડ કર્યો હતો એ સરસ ચડી ગયો છે. જો તમે એને ચેક કરવા માટે હાથમાં લઈને દબાવીને મેશ કરશો તો સરસ એ મેશ થઈ જશે. તો સરસ આપણો મોરૈયો ચડી ગયો છે. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 ટેબલ સ્પૂન જેટલા ચોપ ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, જેની અંદર મેં કાજુ બદામ અને પિસ્તા લીધા છે. અડધી ચમચી આપણે એમાં ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ અને 3 થી 4 મિનિટ માટે આપણે હજી એને કૂક કરીશું, જેથી ખાંડનું જે પાણી હોય એ પણ બળી જાય અને ખીર પણ ગાઢી થઈ જાય. 3 મિનિટ હજી કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણી મોરૈયાની ફરાળી ખીર બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને ઠંડી થવા દઈએ. જો તમારે એને ફ્રીજમાં મૂકીને ઠંડી કરવી હોય તો પણ કરી શકો છો. તો ખીરની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો, આ રીતે મીડિયમ રાખવાની છે, કારણ કે ઠંડી થઈ ગયા પછી વધારે ગાઢી થશે. હવે આપણે સાબુદાણાની ખીચડી બનાવીશું. તો એ માટે એક નોનસ્ટિક પેનમાં મેં 2 ટીસ્પૂન એટલે કે 2 ચમચી જેટલું જ તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરી દઈએ. 1 ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું. 8 થી 10 જેટલા આપણે મીઠા લીમડાના પાન ઉમેરીએ. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલું છીણેલું આદું અને 2 નંગ તીખા લવિંગિયા લીલા મરચાં ઝીણા સમારેલા એડ કરીશું. અડધા ઇંચનો આદુનો ટુકડો લઈને મેં એને છીણી લીધો હતો. સરસ આપણે હવે 10 થી 20 સેકન્ડ માટે બધું જ સાંતળી લઈએ. 10 થી 20 સેકન્ડ સંતળાઈ જાય પછી આપણે એમાં એક નાની સાઇઝનો બાફેલો બટાકો એડ કરી દઈશું. ગ્રામમાં આ 50 ગ્રામ જેટલો બટાકો છે. બટાકાને બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે ધીમા તાપે તેલમાં આપણે સાંતળી લઈએ. 1 મિનિટ બટાકો સાંતળી લો એ પછી આપણે એની અંદર 1 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. ઘણા લોકો ઉપવાસમાં લાલ મરચું નથી ખાતા, તો તમે ફક્ત લીલું મરચું જ એડ કરી શકો છો. સ્વાદ મુજબ આપણે એમાં સિંધવ મીઠું ઉમેરીશું. જે ઉપવાસનું સ્પેશિયલ મીઠું આવે છે સિંધવ મીઠું, એ આપણે એડ કરવાનું છે. સરસ આપણે એને હવે મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ જાય એ પછી હવે આપણે એમાં પલાળેલા સાબુદાણા એડ કરીશું. 200 ml વાળો પોણો કપ કાચા સાબુદાણા લઈને 2 વખત હળવા હાથે ધોઈને 3-4 કલાક પહેલાં સાબુદાણા ડૂબી જાય એટલા પાણીમાં મેં એને પલાળી રાખ્યા હતા. સાબુદાણા ડૂબી એના કરતાં 1 ઇંચ પાણી જો તમે વધારે લેવા માંગો તો પણ પલાળવા માટે લઈ શકો છો. તો સરસ આપણા સાબુદાણા ફૂલી ગયા છે અને સરસ મેશ થાય છે. તો બધા જ સાબુદાણા મેં એડ કરી દીધા છે. સાબુદાણાની જે ક્વોલિટી છે એના હિસાબથી પાણી થોડું આગું પાછું થઈ શકે છે. તો 1/3 કપ જેટલું આપણે એમાં શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. સિંગદાણાને ધીમા તાપે શેકીને ઠંડા કરીને સહેજ અધકચરા રહે એ રીતના કરીને છોલીને અધકચરા પીસ્યા હતા. 1 ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી ખાંડ એડ કરી છે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને 2 થી 3 મિનિટ માટે ઢાંકીને આપણે એને કૂક કરવાનું છે. સાબુદાણા પલાળવામાં જો તમે પાણીનું ધ્યાન રાખશો તો ખીચડી તમારી આ રીતે એકદમ છૂટી છૂટી બનશે. તમે જોઈ શકો છો કે સાબુદાણાનો એક દાણો છૂટો છૂટો છે. 2 થી 3 મિનિટ ઢાંકીને કૂક કર્યા પછી આપણે પ્લેટ ખોલી છે અને એકવાર હવે આપણે સરસ એને મિક્સ કરી લઈએ. છેલ્લે હવે એમાં ગાર્નિશિંગ માટે આપણે થોડા દાડમના દાણા અને ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આપણી જે ફરાળી સાબુદાણા બટાકાની ખીચડી છે એ બનીને તૈયાર છે. એકવાર આપણે એને મિક્સ કરી લઈએ અને હવે આપણે સુરણ અને બટાકાનું શાક બનાવી લઈશું.
સુરણ બટાકાનું શાક બનાવવા માટે મેં ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂક્યું છે. એમાં બસ આપણે 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરીશું. આનાથી વધારે પાણી નથી લેવાનું. હવે એની અંદર આપણે સુરણ અને બટાકા એડ કરી દઈએ. 150 ગ્રામ સુરણ અને 100 ગ્રામનો એક મીડિયમ સાઇઝનો બટાકો બંને લઈને મેં છોલીને બાઉલમાં આ રીતે મીડિયમ ટુકડામાં કટ કરીને રાખ્યા હતા પાણીમાં, જેથી એ કાળા ના પડી જાય. તો આ રીતે પાણી નિતારીને આપણે સુરણ બટાકા કુકરમાં એડ કરી દઈએ. હવે આપણે એમાં બાફતી વખતે જ સ્વાદ મુજબ એટલે કે અડધી ચમચી જેટલું સિંધવ મીઠું ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરીને આપણે ઢાંકીને 3 થી 4 સીટી લગાવીને બંનેને બાફી લેવાનું છે. ત્રણ સીટી લગાવ્યા પછી કુકરને મેં એની જાતે જ થોડું ઠંડુ થવા દીધું હતું. પછી મેં ઢાંકણ ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો સુરણ આપણું સરસ ચડી ગયું છે. અને સુરણ ચડી ગયું હોય તો બટાકો ચેક કરવાની તો જરૂર જ નથી, તો પણ હું તમને ચેક કરીને બતાવું છું. તો બટાકો પણ તમે જોઈ શકો છો સરસ ચડી ગયો છે. હવે આપણે શાક વઘારવા માટે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકીશું. એમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું. હવે એમાં આપણે વાટેલા આદુ મરચાં એડ કરીશું, જેમાં મેં 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો અને 2 નંગ તીખા લીલા મરચાં લઈને ખાંડીમાં વાટી લીધા હતા. સરસ એને અડધી મિનિટ માટે આપણે સાંતળી લઈએ. અડધી મિનિટ સંતળાય પછી આપણે એમાં પાણી નિતારેલા સુરણ અને બટાકા એડ કરી દઈએ. સરસ આપણે તેલ મસાલામાં એને મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમે લાલ મરચું ના ખાતા હોય તો ફક્ત લીલું મરચું જ લેવું. 1 ચમચી ખાંડ ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલું સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરી દઈએ, કારણ કે સુરણ બટાકા બાફતી વખતે પણ આપણે મીઠું એડ કર્યું હતું. 1 ચમચી આપણે લીંબુનો રસ ઉમેરી દઈએ. 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ એડ કરીએ. અહીંયા મેં જે ઝીણું છીણ આવે છે એ લીધું છે. સરસ બધું જ આપણે હવે મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે ઢાંકીને કૂક કરીશું. વચ્ચે તમે ચાહો તો એકાદ વાર પ્લેટ ખોલીને એને મિક્સ કરી શકો છો, જેથી શાક તળિયામાં ચોંટે નહીં. તો ઢાંકીને કૂક કરીએ એ પહેલાં જ આપણે સાથે જ એની અંદર સિંગદાણાનો પાવડર પણ અધકચરો એડ કરી દઈએ. 1/3 કપ જેટલા મેં અહીંયા સિંગદાણાનો પાવડર લીધો છે. સિંગદાણાને ધીમા તાપે શેકીને ઠંડા કરીને અધકચરો કરીને છોલીને મેં પાવડર કર્યો હતો. ખીચડી શાક અને વડા બધું બનાવવા માટે સાથે જ મેં સિંગદાણા શેકીને ઠંડા કરીને છોલીને પહેલેથી જ પાવડર બનાવીને રાખ્યો હતો. તો સિંગદાણાનો પાવડર ઉમેર્યા પછી જો એકદમ વધારે તમને સૂકું લાગે તો તમે 2 ટેબલ સ્પૂન જેટલું 1-2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી શકો છો. તો અહીંયા હું બસ એમાં 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી એડ કરું છું. વધારે પાણી નથી ઉમેરવાનું. ઢાંકીને હવે આપણે 2 થી 3 મિનિટ માટે એને થવા દઈશું. કુકરમાં જો તમે પહેલાં બટાકા સુરણ બાફી લેશો તો ફક્ત 5 જ મિનિટ લાગે છે આ શાક બનવામાં. 2 થી 3 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું અને એકવાર આપણે શાકને મિક્સ કરી લઈએ. તમે જોઈ જ શકો છો કે જે પાણી આપણે એડ કર્યું હતું એ બધું જ બળી ગયું છે. આ શાક જે છે આપણે આ રીતે સૂકું જ બનાવવાનું છે. તો 1 મિનિટ મેં એને ખુલ્લું રાખીને જ કૂક કરી લીધું છે. તો હવે આપણે છેલ્લે એની અંદર થોડા ઝીણા સમારેલા લીલા ધાણા અને દાડમના દાણા એડ કરી દઈએ. દાડમના દાણા ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે હોય તો એડ કરવા, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. તો આપણું સુરણ બટાકાનું શાક પણ બનીને તૈયાર છે. હવે આપણે ફરાળી વડા પણ બનાવી લઈશું. વડા બનાવવા માટે એક કાચના બાઉલમાં આપણે પલાળેલા સાબુદાણા એડ કરી દઈશું. 3 ટેબલસ્પૂન જેટલા કાચા સાબુદાણાને બે વખત હળવા હાથે ધોઈને 3-4 કલાક પહેલાં જ્યારે ખીચડી માટે સાબુદાણા પલાળ્યા એ સમયે જ અલગ બાઉલમાં પલાળી દીધા હતા. અત્યારે ફૂલ્યા પછી લગભગ અડધો કપ જેટલાય થયા છે. અને જો આ રીતે મેશ કરીને જુઓ તો આરામથી મેશ થઈ જાય છે. હવે એમાં એક મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. બટાકાને બાફીને ઠંડો કરીને છોલીને મેં છીણી લીધો હતો, જેથી કોઈ ગાંઠ ના રહે. 1 ચમચી જેટલું સ્વાદ મુજબ સિંધવ મીઠું એડ કર્યું છે. 1/4 કપ જેટલું એટલે કે પા કપ જેટલો શેકેલા સિંગદાણાનો અધકચરો પાવડર એડ કરીશું. સિંગદાણાને ધીમા તાપે શેકીને ઠંડા કરીને છોલીને અધકચરો પાવડર કર્યો હતો. 1 ટેબલ સ્પૂન જેટલા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે આપણે એમાં વાટેલા આદુ મરચાં ઉમેરીશું, જેમાં મેં 2 નંગ તીખા લીલા મરચાં અને 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો લઈને ખાંડીમાં વાટી લીધું હતું. 1 ચમચી તીખું લાલ મરચું એડ કરીશું. 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ અને લીંબુના રસથી એકદમ મસ્ત ખાટો મીઠો સ્વાદ આવશે વડાનો. બધું જ હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. થોડું આપણે મસળતા રહીને એને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા મેં બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને જે વડાનું મિશ્રણનું જે બાઇન્ડિંગ છે એકદમ પરફેક્ટ છે.
તો હાથને હવે આપણે બરાબર ધોઈ લઈએ. હાથ ધોઈ લીધા પછી આપણે સરસ તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. એ પછી આપણે આમાંથી ગોળ ગોળ મીડિયમ સાઇઝના વડા બનાવીશું. તમે ચાહો તો વડાને ચપટા પણ બનાવી શકો છો, પણ આજે એને હું ગોળ શેપમાં જ રહેવા દઈશ. તો બધા જ વડા આપણે બાકીના આ જ રીતે બનાવીને તૈયાર કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ વડા મેં બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. તેલ સરસ ગરમ થઈ જાય એ પછી આપણે એમાં એક એક કરીને બધા જ વડા એડ કરીશું. અહીંયા હું એકસાથે જ બધા વડા તેલમાં એડ કરી દઉં છું, પણ જ્યારે તમે વડા તેલમાં એડ કરતા હોય તો તેલ એકદમ સરસ વધારે ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો વડા જે છે ઘણું બધું તેલ પણ પી જશે અને ક્રિસ્પી પણ નહીં બને. તો વચ્ચે વચ્ચે જારાથી આપણે ઉલટ પલટ કરતા રહીને એને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી હવે મીડિયમ ફ્લેમ કરીને ફ્રાય કરી લઈશું. વડા આપણા સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે, તો જારાની મદદથી એને બહાર કાઢી લઈએ. એકદમ ક્રિસ્પી સાબુદાણાના વડા બન્યા છે. તો હવે આપણે રાજગરાની પૂરી પણ બનાવી લઈશું. પૂરી બનાવવા માટે મેં એક થાળો લીધો છે. એમાં આપણે 200 ml વાળો 1 કપ રાજગરાનો લોટ ઉમેરીશું. હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનો બાફેલા બટાકાનો માવો એડ કરીશું. બટાકાને બાફીને ઠંડો કરીને છોલીને મેં છીણી લીધો હતો, જેથી એમાં કોઈ ગાંઠ ના રહે. મોણ માટે 1 ટીસ્પૂન જેટલું 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરીશું. 1 ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. બટાકાનો જે માવો છે એ એડ કરશો તો પૂરી એકદમ સોફ્ટ બનશે. જો તમે બટાકાનો માવો એડ નહીં કરો તો બિસ્કિટ જેવી કડક પૂરી બની જશે. તો પાણી આપણને આમાં જરૂર લાગે તો 1-2 ચમચી જેટલું જ એડ કરવાનું છે, નહીં તો મોસ્ટલી બટાકાના માવામાં જ બાઇન્ડિંગ આવી જાય છે. તો બસ મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જ પાણી એડ કર્યું છે અને સરસ મિક્સ કરીને મીડિયમ કઠણ મેં લોટ બાંધી લીધો છે. લોટ બાંધીને સરસ મેં એને મસળી પણ લીધો છે. તો છેલ્લે લોટ આપણો બંધાઈ જાય એટલે આપણે એના ઉપર 2 થી 3 ટીપા જેટલું તેલ એડ કરીને લોટને આપણે સરસ ગ્રીસ કરી લઈએ, કારણ કે આ લોટ હાથ ઉપર વધારે ચોંટતો હોય છે. તો આપણો પૂરી માટેનો લોટ બંધાઈને તૈયાર છે. હવે એમાંથી આપણે નાની નાની સાઇઝના લુઆ તોડી લઈએ. તો બધા જ લુઆ આપણે આ જ રીતે તોડીને તૈયાર કરી લેવાના છે. મેં અહીંયા બધા લુઆ બનાવી લીધા છે. હવે પૂરી બનાવવા માટે એક પાટલીની ઉપર મેં પ્લાસ્ટિક પેપર ગોળ કાપીને મૂક્યું છે. એના પર થોડું તેલ લગાવીને લુઓ મૂકીશું અને બીજું એક પ્લાસ્ટિક પેપર લઈને એને પણ તેલ લગાવીને ગ્રીસ કરીને આપણે લુઆ પર આ રીતે મૂકી દઈએ. હળવા હાથે હવે આપણે થોડી જાડી પૂરી વણી લઈશું. જો એકદમ પતલી પૂરી વણશો તો એ ફૂલશે નહીં. તો થોડું વણાઈ જાય પછી આપણે આ રીતે સાઈડ એની સરખી કરતા રહેવાનું છે. પછી ફરીથી એને વણી લઈશું, કારણ કે રાજગરાનો લોટ છે તો પૂરી જે છે સાઈડથી થોડી થોડી ફાટશે. તો આ રીતે સરખું કરતા રહીને ફરીથી એને વણી લેવાની છે. તો અહીંયા એક પૂરી મેં વણી લીધી છે. વધારે પતલી પણ નથી, વધારે જાડી પણ નથી. તો હવે આ પૂરીને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ અને બાકીની બધી જ પૂરી આપણે આ જ રીતે વણીને તૈયાર કરી લેવાની છે. તો 5 થી 6 પૂરી અત્યારે મેં વણીને તૈયાર કરી છે, કારણ કે વણીને વધારે આપણે એને રાખવાની નથી, તરત જ તળી લેવાની છે. તો જ્યારે તેલ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે શરૂઆતમાં તેલમાં એક જ પૂરી એડ કરીશું. પૂરીને સરસ આપણે જારાથી આ રીતે દબાવતા રહીશું, જેથી એ સરસ ફૂલી જાય. તો આ પૂરી આપણી સરસ ફૂલી ગઈ છે, મતલબ કે તેલનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ છે. તો હવે આ પૂરીને આપણે ઉલટ પલટ કરતું રહેવાનું છે અને બીજી એક પૂરી પણ આપણે એડ કરી દઈએ. એને પણ આપણે જારાથી દબાવતા રહીશું, જેથી એ પણ એકદમ સરસ ફૂલી જાય. જે પહેલાંની પૂરી છે એને હું બહાર કાઢી લઉં છું, કારણ કે સરસ આપણી પહેલાંની જે પૂરી છે તળાઈ ગઈ છે. તેલ એકદમ સરસ ગરમ હોય ત્યારે જ પૂરી તેલમાં એડ કરવાની છે, નહીં તો પૂરી ફૂલશે નહીં. કાં તો અડધી ફૂલશે અડધી નહીં ફૂલે એવું થશે. તો બીજી પૂરી પણ આપણે બહાર કાઢી લઈએ. બધી જ પૂરીને આપણે એક એક બબ્બે કરતા રહીને આ જ રીતે ફ્રાય કરી લેવાની છે. જ્યારે પૂરી તમે તેલમાં એડ કરતા હોય તો ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખવી, પછી તમે મીડિયમ કરીને એને તળી શકો છો. તો તમે અહીંયા જોઈ જ શકો છો બધી જ પૂરી આપણી સરસ રીતે ફૂલી ગઈ છે. તો જ્યારે લાલ થઈ જાય થોડી પૂરી ત્યારે આપણે એને બહાર કાઢી લેવાની છે. તો એકસાથે બે પૂરીથી વધારે બિલકુલ પણ ફ્રાય ના કરવી, નહીં તો પૂરી જે છે એને પેનમાં જગ્યા નહીં મળે તો પણ એ બરાબર ફૂલશે નહીં. આ રીતે નાની નાની વાતોનું જો તમે ધ્યાન રાખશો તો બધી જ તમારી પૂરી જે છે એકદમ સરસ ફૂલશે. તો આ બંને પૂરી પણ લાલ થઈ ગઈ છે સરસ, એને પણ આપણે બહાર કાઢી લઈએ. બધી જ વસ્તુ આપણે હવે બનાવી લીધી છે. હવે આપણે જે મોરૈયાની ખીર બનાવી હતી એ આપણે એક વાટકીમાં સર્વ કરી લઈએ.
જે સુરણ બટાકાનું શાક બનાવ્યું હતું એ પણ આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી થાળી બને છે ઉપવાસ માટે. તો જ્યારે પણ તમે ઉપવાસ રાખો તો આ રીતે આ રેસીપીને ચોક્કસ ટ્રાય કરજો. જે સાબુદાણા બટાકાની ખીચડી બનાવી હતી એ પણ આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો સાબુદાણાનો એક દાણો છૂટો છૂટો છે, બિલકુલ પણ સાબુદાણા ચોંટ્યા નથી. જે રાજગરાની પૂરી બનાવી હતી એ પણ મૂકી દઈએ અને જે આપણે સાબુદાણાના વડા બનાવ્યા હતા એ પણ મૂકી દઈએ. હવે આપણે જે ખીર બનાવી છે એને થોડાક બદામ પિસ્તા અને સૂકા ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરી લઈએ. જે સુરણ બટાકાનું શાક અને સાબુદાણાની બટાકાની આપણે ખીચડી બનાવી છે એને પણ થોડા લીલા ધાણા અને દાડમના દાણાથી ગાર્નિશ કરી લઈએ, જેથી આ થાળી જે છે દેખાવમાં વધારે સુંદર લાગે. ખાવામાં તો એ ખૂબ જ ટેસ્ટી છે, તો તમે પણ આ થાળી ઉપવાસમાં ચોક્કસ બનાવજો. જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આજ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.